Hello students, good morning. I Darshana Chauhan welcome you all in Saraswati group of education. How are you all? I hope you are all fine and safe. Okay students, અત્યારે આપણે શું લર્ન કરી રહ્યા છીએ એ તો તમને બધાને ખ્યાલ જ હશે, બરાબર કે નહીં? અત્યારે આપણે આપણા જે આલ્ફાબેટ્સ છે એમના સાઉન્ડ્સને લર્ન કરી રહ્યા છીએ. હવે આપણે કયા કયા આલ્ફાબેટના સાઉન્ડ્સને લર્ન કર્યા યાદ છે તમને? જો આપણે ફર્સ્ટ લેક્ચર જ્યારે હતો ત્યારે આપણે એ, બી, સી અને ડી યસ આ 4 લેટર્સના સાઉન્ડ આપણે કર્યા હતા. અને એમના પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઈ, એફ, જી, એચ અને આઈ યસ આ બધા લેટર્સના આપણે સાઉન્ડ્સને લર્ન કર્યા હતા. હવે તમને બધાને યાદ જ રહી ગયા હશે કે એનો સાઉન્ડ કયો થાય છે, બીનો કયો થાય છે. ઓકે, તો લેટ્સ રિવાઇઝ. એસ સે આ, બી સે બ, સી સે ખ, યસ ડી સે ડ, ઈ સે એ અને ઈ, એફ સે ફ, जी से ग, एच से ह, आई से आई અને ઈ સાઉન્ડ. ઓકે, તો હવે આપણે આજે શું કરીશું? યસ, આજે આપણે કયા લેટર્સના સાઉન્ડ્સને લર્ન કરીશું? તો કે આજે આપણે આઈ પછી કયો લેટર આવે? જે, કે, એલ, એમ અને એન. યસ, આજે આપણે જે, કે, એલ, એમ અને એન લેટર્સના સાઉન્ડને લર્ન કરીશું. પણ એમની બિફોર આપણે શું કરી લઈશું? યસ, આપણે જે કાંઈ લેટર્સ છે લર્ન કરી ગયા છીએ એને વન મોર ટાઈમ રિપીટ કરી લઈએ. ચાલો, તમારે હું બોલી લઉં ને એમના પછી તમારે સાઉન્ડ કરવાનું છે ને બોલવાનું છે. ઓકે, નાઉ લુક એટ ધીસ. યસ, ધીસ ઇઝ લેટર એ. તો એસ છે આ. યસ, એસ સાઉન્ડ કેવો થશે? આ. Ants on the apple, a a a. Ants on the apple, a a a. Ants on the apple, a a a. Yes, હવે તમારે મારી સાથે વન મોર ટાઈમ રિપીટ કરવાનું છે. Ants on the apple, a a a. Ants on the apple, a a a. Yes, now which letter is this? This is B. And what is the sound of B? B. B. Yes. તો ચલો, balls are bouncing p p p. Balls are bouncing p p p. Balls are bouncing b p b. Yes, હવે તમારે મારી સાથે રિપીટ કરવાનું છે. Balls are bouncing b b b. Balls are bouncing b b b. ઓકે, તો તમારે પહેલાં હું જે બોલું એને લિસન કરવાનું અને પછી તમારે મારી સાથે રિપીટ કરવાનું. નાઉ લુક એટ ધીસ લેટર સી. યસ, તો વોટ ઇઝ ધ સાઉન્ડ ઓફ સી? ક ક. યસ, ક ક. કેટરપિલર સ્ક્રોલિંગ ક ક ક. કેટરપિલર સ્ક્રોલિંગ ક ક ક. નાઉ રિપીટ વિથ મી. કેટરપિલર સ્ક્રોલિંગ ક ક ક. Caterpillar scrolling k k k. Yes, now look at the D. Yes, તો હવે હું બોલું છું અને તમારે લિસન કરવાનું છે. Dolls are dancing d d d. Dolls are dancing d d d. Dolls are dancing d d d. Now repeat with me. Dolls are dancing d d d. Dolls are dancing d d d. Very good. Now, which letter is this? E. And what is the sound of E? A. Okay. Egg. હવે હું બોલું છું. Egg in the egg cup, a a a. Egg in the egg cup, a a a. Now repeat with me. Egg in the egg cup, a a a. Egg in the egg cup, a a a.
Very good. Now look at the letter F. And what is the sound of F? F. અને કેવી રીતે કરવાનો છે? યસ, તમારા લિપ્સને બાઇટ કરી પછી એર થોડી કાઢી અને ફ એમ સાઉન્ડ કરવાનો છે. તો ફ્લાઇઝ આર ફ્લાઇંગ, ફ. ફ્લાઇઝ આર ફ્લાઇંગ, ફ. ફ્લાઇઝ આર ફ્લાઇંગ, ફ. Now repeat with me. Flies are flying, f. Flies are flying, f. Very good. Okay. Now this is letter G. Yes. And what is the sound of G? G. Yes. G. Yes. So girls are giggling, g. Girls are giggling, g. Girls are giggling, g. Okay. Now repeat with me. Girls are giggling, g. Girls are giggling, g. Very good. Now look at the letter H. Yes. So H no sound. Ha. Yes. Helicopters hovering, ha. Helicopters hovering, ha. Helicopters hovering, ha. Now repeat with me. Helicopters hovering, ha. Helicopters hovering, ha. Yes. Now which letter is this? This is I. Yes. And what is the sound of I? એક તો આઈ છે અને બીજો આપણે અત્યારે કયો લર્ન કરીએ છીએ? આઈ અને ઈ બંને જ કરીએ છીએ, બરાબર ને? તો એનો સાઉન્ડ થાય છે ઈ. તો અહીંયા આપણે ઈ ઉપરથી બોલીએ છીએ. ચલો. ઇન્સેક્ટ્સ આર ઈટિંગ, ઈ. ઇન્સેક્ટ્સ આર ઈટિંગ, ઈ. કમ ઓન, રિપીટ વિથ મી. ઇન્સેક્ટ્સ આર ઈટિંગ, ઈ. ઇન્સેક્ટ્સ આર ઈટિંગ, ઈ. ઓકે. તો હવે આજે આપણે જે સાઉન્ડ લર્ન કરવાના છીએ એને બી વન મોર ટાઈમ બોલી લઈ અને પછી આપણે એને યસ પિક્ચર્સ થ્રુ પણ જોઈશું. ચલો. જે સે જ. Jellyfish is jumping, j. Jellyfish is jumping, j. બોલો હવે મારી સાથે રિપીટ કરો. Jellyfish is jumping, j. Jellyfish is jumping, j. Very good. Now, which letter is this? K. And what is the sound of K? K. Yes. Kittens are kissing, k. Kittens are kissing, k. Now repeat with me. Kittens are kissing, k. Kittens are kissing, k. Good. Now, then, yes, it is L. And what is the sound of L? L. Yes. Let's lick a lollipop, l. Let's lick a lollipop, l. Let's lick a lollipop, l. Yes. Now repeat with me. Let's lick a lollipop, l. Let's lick a lollipop, l. Good. Okay. હવે L પછી આપણે કયો લેટર લર્ન કરવાના છીએ? M. તો what is the sound of M? Yes. તમારા લિપ્સને બંધ કરીને બોલવાનું છે. Yes. Monkeys are munching, m. Monkeys are munching, m. Now repeat with me. Monkeys are munching, m. Monkeys are munching, m. Very good. Okay. And this is and. Yes. હવે આપણે M પછી કયો લેટર લર્ન કરવાના છીએ? N. તો what is the sound of N? Yes. તમારી ટંગ ક્યાં ટચ થવી જોઈએ? ઉપર. Yes. And say
Nice new necklace. Nice new necklace. Nice new necklace. Yes, now repeat with me. Nice new necklace. Nice new necklace. Yes. ઓકે સ્ટુડન્ટ્સ, તો હમણાં તમે લાસ્ટ 2 લેક્ચર્સની અંદર જે કાંઈ આપણે સાઉન્ડ્સ લર્ન કર્યા હતા એને રિવાઇઝ કર્યા. હવે જુઓ, લાસ્ટ લેક્ચરની અંદર આપણે કયા કયા સાઉન્ડ્સ લર્ન કર્યા હતા? તો કે આપણે ઈ, એફ, જી, એચ અને આઈ. યસ, વોટ ઇઝ ધ સાઉન્ડ ઓફ ઈ? એ અને ઈ. યસ. એન્ડ વોટ ઇઝ ધ સાઉન્ડ ઓફ એફ? ફ. યસ, ફ. આ રીતે. G, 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 yes. H, H, H. I, તો E અને I. હવે આજે આપણે કયા કયા સાઉન્ડ્સને લર્ન કરવાના છીએ? તો જુઓ, આજે આપણે J, K, L, M અને N. યસ, આજે આપણે J, K, L અને M અને N જે લેટર્સ છે એમના સાઉન્ડ્સને લર્ન કરવાના છીએ. હવે જુઓ, what is the sound of J? યસ, જે છે એનો સાઉન્ડ શું થાય છે? તો જુઓ, જ જ. યસ, કેવી રીતે થાય છે જોયું તમે? જ જ. યસ. એન્ડ તો જેનો સાઉન્ડ થશે જ. જગ, જોકર, બરાબર? જેમ. તો એ બધા જ વર્ડ છે એ જે સાઉન્ડથી બિગિનિંગ થતા છે, બરાબર? હવે what is the sound of K? K, K. Yes, K, kite, બરાબર? King. તો એ છે ક, બરાબર? એટલે કે K લેટર થી બિગિનિંગ થતા બધા વર્ડ્સ. તો ચલો, જે સાઉન્ડ થી બિગિનિંગ થતા વર્ડ્સ કયા કીધા? જોકર, જેમ, યસ અને શું કીધું? જોકર, જેમ અને જગ. યસ. તો what is the sound of J? J. And what is the sound of K? K. Now look at here. This is letter L. L. And what is the sound of L? L. જો આ રીતે તમારી કંઈ થઈ લ લ લ લેમ લાઇટ લેમ લોટસ. યસ. તો L से ल. હવે જુઓ M. યસ, M. હવે M થી M નો સાઉન્ડ શું થાય છે? જુઓ, મ મ મ મ. બરાબર? એટલે આપણે આ રીતે લીધું છે એને બંધ કરો. યસ. અને મ સાઉન્ડ મ મ. ઓકે. હવે look at this. This is letter N. This is letter N. And what is the sound of N? Yes, તમારી ટંગ જો ઉપર ટચ થઈ છે. ન ન. નેસ્ટ, નોઝ, બરાબર? નેક, નેઇલ. તો એ બધા યસ N સાઉન્ડ થી બિગિનિંગ થતા બધા વર્ડ્સ છે. ચલો, વન મોર ટાઈમ એને રિકેપ કરી અને પછી યસ આપણે શું કરીશું? આ બધા જ સાઉન્ડને પિક્ચર્સ થ્રુ લર્ન કરીશું. તો ચાલો વન મોર ટાઈમ રિકેપ કરી લઈએ. What is the sound of J? J. What is the sound of K? K. What is the sound of L? L. What is the sound of M? And what is the sound of N? N. J, K, L, M and N. Okay? તો ચાલો આપણે સાઉન્ડ્સ તો લર્ન કરી લીધા, બરાબર? કે जैसे ज, कैसे क, एल से ल, एम से म અને એન से ન. યસ. તો હવે આપણે આ બધા સાઉન્ડ્સ થી બિગિનિંગ થતા યસ પિક્ચર્સ ને જોશું અને વર્ડ્સ ને લર્ન કરીશું. ચાલો હવે આપણે યસ બધા જ જે લેટર્સ આજે લર્ન કરવાના છે એને વન બાય વન લર્ન કરીશું. ધીસ ઇઝ J. And what is the sound of J? J, J, J. Yes, just say jellyfish. And
નાઉ લુક એટ ધીસ. યસ, ધીસ ઇઝ જે, જેસે જ. ઓકે, ચલો આપણે એમાં એક પિક્ચર તો આપેલું છે. શું છે? જોકર. યસ, શું છે? જેસે જોકર. પણ આપણે બીજા પણ પિક્ચર્સ જોઈશું. ચલો હવે જુઓ, એમાં ફર્સ્ટ શું આવ્યું? જગ. યસ, જેસે જગ. જેસે જેકેટ. યસ, જો આમના બિગિનિંગ સાઉન્ડ બી જે જ છે, એટલે યાદ રાખજો કે આ બધા જ વર્ડ્સ છે એના બિગિનિંગ સાઉન્ડ જે છે. તો જેસે જગ, જેસે જેકેટ એન્ડ જેસે જેલીફિશ, જે હમણાં આપણે જોઈ, બરાબર. એન્ડ જેસે જોકર. અને હવે શું આવ્યું? યસ, જે એમ શું છે? જેમ, જે તમે બ્રેડ ઉપર લગાડી, પછી પરાઠા, રોટી એના ઉપર લગાડીને ખાવ છો ને, કેવું હોય છે? સ્વીટ સ્વીટ હોય છે ને. તો જેસે જેમ. નાઉ લુક એટ ધ નેક્સ્ટ પિક્ચર. યસ, ધીસ ઇઝ જેટ. યસ, પ્લેન છે ને, મેં તમને બતાડ્યું હતું, બરાબર ને. તો જેસે જેટ. તો જે સાઉન્ડથી બિગિનિંગ થતા બધા જ પિક્ચર્સ જોયા. ચલો હવે બધા જ ને આપણે વન મોર ટાઈમ બોલી બી દઈએ. જેસે જગ, જેસે જેકેટ, જેસે જેલીફિશ, જેસે જોકર, જેસે જેમ એન્ડ જેસે જેટ. Good. Now we will learn letter K. And what is the sound of K? K, K. Yes, and K for kite. Okay, now we will learn K letter. અને K લેટર્સથી બિગિનિંગ થતા બધા પિક્ચર્સને જોઈશું. ચલો, કેસે કીવી. યસ, તમે આ ફ્રૂટ ખાઓ છો ને, બહુ હેલ્ધી હોય. આપણે એ ફ્રૂટ ખાવાથી આપણે બહુ હેલ્ધી રહીએ. અને કેવું હોય? સ્વીટ અને સાર હોય, બરાબર ને. તો કેસે કીવી. કેસે કિંગ. કિંગ એટલે રાજા. યસ, કેસે કિંગ. કેસે કેટલ એટલે કેટલી. યસ, કેસે કેટલ. કેટલ મીન્સ કેટલી. એન્ડ કેસે કીટ. યસ, જુઓ આ તમને કેની કીટ દેખાય છે? ડૉક્ટરની કીટ છે ને, ફર્સ્ટ એડની કીટ છે, બરાબર. આવું જુઓ, પ્લસ લખેલું હોય ને રેડ કલરનું હોય તો શું હોય? ડૉક્ટરની હોય, બરાબર કે નહીં? ઓકે, ચલો નાવ લુક એટ ધ નેક્સ્ટ વન. કેસે કાંગારૂ. કેસે કાંગારૂ. નાવ લુક એટ ધ નેક્સ્ટ. કેસે કિડ. કિડ એટલે નાના નાના બચ્ચાઓ. તમે બધા નાના નાના બચ્ચાઓ છો ને, એટલે તો તમને દીદી કહે છે ને, હેલો કિડ્સ, બરાબર ને. તો કેસે કિડ. એન્ડ કેસે કાઇટ. કેસે કાઇટ. ઓકે, તો આપણે કે લેટરથી બિગિનિંગ થતા બધા પિક્ચર્સ જોયા. યસ, હવે વન મોર ટાઈમ રિપીટ કરવાના. તો ચલો તમે બધા જ મારી સાથે રિપીટ કરશો ને. ઓકે, કેસે પહેલા આપણે કયું પિક્ચર જોયું હતું? કીવીનું. તો ત્યાંથી સ્ટાર્ટ કરીશું. કેસે કીવી. કેસે કિંગ. કેસે કેટલ. કેસે કીટ. કેસે કાંગારૂ. કેસે kid. And कैसे kite. Okay, now we will learn letter L. And what is the sound of L? L. Yes, and L say lion. Okay, હવે yes, L say યસ, એલના સાઉન્ડ જોવાના તો આવડી ગયા, પણ હવે એમના પિક્ચર્સને જોવાના, બરાબર ને. એલના સાઉન્ડને તો આપણે લર્ન કરી લીધો. હવે બધા પિક્ચર્સને જોઈએ જે એલ સાઉન્ડથી બિગિનિંગ થતા હોય. ચલો, એમાં ફર્સ્ટ પિક્ચર કયું આવ્યું? આ તો લાયન ભાઈ જ આવ્યો. એલ સે લાયન. એલ સે લેમ્બ. જે પેલું શીપ હોય ને, શીપ ઘેટું, એના બચ્ચાને શું કહેવાય ખબર છે?
લેમ્બ કહેવાય, LAMB લેમ્બ. ઓકે, અને નીચે તો એ લેમ્પ આપ્યો છે ને, એવી રીતે LAMB છે, લેમ્બ. ઓકે, તો લેમ્બ એટલે ઘેટાનું બચ્ચું. ઓકે, એન્ડ ધીસ ઇઝ લોગ. L સે લોગ, લોગ એટલે લાકડું. યસ, L સે લોગ. એન્ડ L સે લીડ, લીડ એટલે શું? ઢાંકણું. બરાબર ને? આપણે મમ્મા છે રસોઈ કરે છે તો બધા પોટ ઉપર લગાડે છે, એવી રીતે ડસ્ટબિનની ઉપર હોય છે, બીજા બધા ઘણી બધી થિંગ્સ હોય એની ઉપર આપણે લીડ લગાડતા હોય ને, તમારા લંચ બોક્સમાં હોય, તમારા કંપાસ બોક્સની ઉપર હોય, તો લીડ મીન્સ ઢાંકણ. પણ બધાના લીડ અલગ અલગ હોય, બરાબર કે નહીં? ચલો, નેક્સ્ટ વન ઇઝ લિપ્સ. L સે લિપ્સ, આપણા હોઠ. એન્ડ L સે લેમ્પ, જે જો L ની બાજુમાં બી આપ્યો છે, બરાબર ને? તો ચાલો આપણે L સાઉન્ડથી બિગિનિંગ થતા બધા પિક્ચર્સને જોયા. તો હવે તમને ખ્યાલ આવી ગયો ને? ઓકે, તો આપણે ક્યાંથી સ્ટાર્ટ કરીશું? લાયનથી. ઓકે, તો ચાલો સ્ટાર્ટ વિથ મી. L સે લાયન, L સે લેમ્બ, L સે log, L સે lead, L સે lips, L સે lamp. Okay, chalo, L after which letter is this? M. And what is the sound of M? M. Yes, and M સે moon. ચલો, જોવામાં બતાડ્યો જ છે, તો ચલો હવે અમને વન બાય વન પિક્ચર્સ બી જોઈએ. M સે મૂન, મૂન મતલબ ચાંદો, બરાબર? M સે મૂન, તે આપણને ક્યાં જોવા મળે? સ્કાયમાં. પણ અત્યારે એટલે કે દિવસે? નો, એ તો ક્યારે જોવા મળે? રાત્રે, એટલે કે એટ નાઇટ. ઓકે, M સે મૂન, M સે man, M સે mother, M સે monkey, M સે milk. યસ, આપણે સવારના ઉઠીને પીએ છીએ ને, શા માટે? આપણે હેલ્ધી રહીએ એટલા માટે. એન્ડ M સે mat. યસ, તો M સાઉન્ડથી બિગિનિંગ થતા બધા જ પિક્ચર્સને જોયા. હવે મારી સાથે તમારે રિપીટ પણ કરવાના છે. ચલો, M સે મૂન, M સે મેન, M સે મધર એટલે કે મમ્મી, M સે મંકી, M સે મિલ્ક એટલે કે દૂધ, એન્ડ M સે મેટ. યસ, મેટ એટલે શું કહેવાય તમને ખબર છે ને? યસ, મેટ આપણા ઘરની આપણે પાથરીને બેસીએ છીએ, બરાબર? એને પણ આપણે કહેવાય મેટ એટલે સાદડી, બરાબર? એના ઉપર આપણે શું કરીએ છીએ? બેસીએ છીએ, બરાબર કે નહીં? અને આપણે આપણા ડોરની પાસે પણ રાખીએ છીએ, બરાબર? એને ડોર મેટ કહેવાય, બરાબર? અને આપણે જેના ઉપર બેસીએ છીએ મેટ જ કહેવાય. તો ચલો હવે નેક્સ્ટ લેટર જોઈએ. N. And what is the sound of N? N. N. Yes, N સે necklace. હવે ઓકે, ચલો હવે N સાઉન્ડથી બિગિનિંગ થતા પિક્ચર્સને આપણે જોઈશું. ચલો, N સે યસ નોટબુક્સ. યસ, N સે નોટબુક્સ. હવે જો તમને એમને બિફોર તો એક પિક્ચર આપ્યું છે, કયું છે? નેટ. નેટ મીન્સ જાળી. ઓકે, અને એમની ઉપર આવ્યું નોટબુક. ચલો, N સે નેસ્ટ. નેસ્ટ એટલે માળો. કોણ બનાવે? બધા બર્ડ્સ બનાવે. N સે નટ્સ. જે તમે કાજુ, બદામ ને બધું ખાઓ છો ને, એને શું કહેવાય છે? નટ્સ કહેવાય છે. ઓકે, તો ચલો, N સે નોઝ એટલે નાક, એન્ડ N સે નેલ એટલે નખ, અને N સે યસ નેટ. યસ, તો N સાઉન્ડથી બિગિનિંગ થતા
બધા પિક્ચર્સને જોયા. હવે વન મોર ટાઈમ રિપીટ વિથ મી. તો આપણે ફર્સ્ટ પિક્ચર કયું લેશું? નોટબુક્સ. ઓકે, તો એન સે નોટબુક, એન સે નેસ્ટ, એન સે નટ્સ, એન સે nose, N से nail and N से net. ઓકે, તો ચલો આજે આપણે બધા સાઉન્ડ તો લર્ન કરી લીધા. હવે એ કેવી રીતે બોલાય છે એને વન મોર ટાઈમ રિપીટ બી કરી લઈએ. ચલો જુઓ, અહીંયા પિક્ચર્સ થ્રુ પણ બતાડી દઉં એટલે તમને આઈડિયા આવી જાય. ઓકે, તો જેનો સાઉન્ડ કેવી રીતે કરાય છે જુઓ. જે સે જ જ એન્ડ કે સે ક ક. યસ, ક્યાંથી? થ્રોટમાંથી અવાજ આવે છે. ઓકે, એન્ડ એલ સે લ, ઉપર ટચે પછી લા લા. યસ, આપણું માઉથ ઓપન થાય છે, બરાબર. પહેલાં ટંગ ઉપર ટચ થાય છે અને પછી લા. યસ, એ રીતે બોલાય છે. એમ એટલે પહેલાં માઉથ એટલે કે આપણું લિપ્સ બંધ કરીને, બરાબર, માઉથ બંધ કરવાનું. બ પછી ખોલવાનું. મ. યસ, મ. યસ. ઓકે, હવે એન માટે આપણે ટીથથી થોડાક ઉપર આપણી ટંગને ટચ કરવાની. યસ, અને પછી ઓપન કરવાનું માઉથ એટલે ન ન. યસ. ઓકે સ્ટુડન્ટ્સ, તો આજે આપણે કયા કયા સાઉન્ડ્સને લર્ન કર્યા? જે, કે, એલ, એમ અને એન. કે હવે ટર્ન શેનું છે? હોમવર્કનું. યસ, તો આજે તમારે હોમવર્કમાં શું કરવાનું છે? યસ, તમને લોકોને બધાને આઈડિયા છે જ કે તમારે તમારી ટેક્સ્ટ બુકમાં જે પેજ ઉપર જે કે એલ એમ અને એન આપ્યા છે એને કમ્પ્લીટ કરવાના છે. તો હવે કયા કયા પેજ નંબર ઉપર છે જુઓ. પેજ નંબર 25, 26, 33, 39 અને 42 પર છે, બરાબર. તો તમારે આ બધા જ લેટર્સને કમ્પ્લીટ કરી લેવાના છે અને સાથે સાથે એક ડ્રોઈંગ બી કરવાનું છે, બરાબર કે નહીં? કેવી રીતે કરવાનું છે તો એ તો દીદીએ તમને આગળ એક્સપ્લેન કરેલું જ છે. ઓકે સ્ટુડન્ટ્સ, તો હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર બીજા બાકીના લેટર્સ લઈને આવીશું. ત્યાં સુધી બાય એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.